નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ કોથમીર વડી, જેના માટેની સામગ્રી આપણે લઈ લઈએ। સૌપ્રથમ મેં આ કોથમીરનું એક પોરિયું લીધું હતું, તેને મેં ધોઈને કોરી કરી લીધી છે। આપણે એને ઝીણી ચોપ કરી લેશું। કોથમીરને આપણે ઝીણી ચોપ કરી લીધી છે, આપણે એને સાઈડમાં રાખી દઈશું। લસણની 5 કળી લેશું। એક ઝીણું લીલું મરચું છે સમારેલું, અને આખું જીરું છે એને એડ કરશું। 1 ટેબલ સ્પૂન જેટલું જીરું છે। આ ત્રણેય વસ્તુને સરસ રીતે ઝીણું ક્રશ કરી લેવાનું છે, એટલે કે ઝીણું પીસી લેવાનું છે। આપણે એને સાઈડમાં રાખી દઈશું। બાઉલના માપથી આપણે કોથમીર લેશું। હું અહીંયા 2 બાઉલ જેટલી કોથમીર લઉં છું। કોથમીર એડ કર્યા બાદ આપણે અન્ય મસાલા એડ કરશું। આ ચોખાનો પાવડર છે, એને 2 ટેબલ સ્પૂન જેટલો એડ કરવાનો છે, જેથી કરીને આપણી કોથમીર વડી છે એકદમ ક્રન્ચી બને। બીજા અન્ય મસાલા છે એડ કરશું। 2 બાઉલ જેટલો આપણે કોથમીર લીધી હતી, તો આપણે એને 1 બાઉલ જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે। આ અજમો અને આખા ધાણા છે, એને પણ એડ કરું છું। ત્યારબાદ આ પીસેલું છે લસણ, આખું જીરું અને લીલું મરચું, એને એડ કરી દઈએ। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું। બધી વસ્તુને સરસ રીતે હાથેથી મિક્સ કરી લેશું। કોથમીર વડીમાં કોથમીરનું પ્રમાણ વધુ હોય છે, થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે ડો જેવું બનાવતા જશું। એક સરસ રીતે ડો જેવું તૈયાર થઈ ગયું છે। આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું। પ્લેટ છે એ મેં તેલથી ગ્રીસ કરેલી છે। હાથની મદદથી અથવા તવીથાની મદદથી આપણે એને સ્પ્રેડ કરી દઈશું। હવે આપણે એને બાફવાનું છે। તપેલીમાં પણ તમે એને બાફી શકો છો। ઉપર જારી મૂકી દેવાની, પાણી ગરમ થઈ જાય એટલે આપણે પ્લેટને એડ કરી દઈશું। ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું। 5 થી 10 મિનિટ માટે આપણે એને બફવા મૂકશું। આપણે જોઈ લેશું કે બફાઈ ગયા છે કે નહીં। સરસ રીતે આપણે કોથમીર વડી બફાઈ ગઈ છે। થોડું ઠંડુ થાય આપણે એના ચોરસ ટુકડા કરવાના છે। અહીંયા તમારે જે શેપ આપવો એ આપી શકો છો। મેં અહીંયા સ્ક્વેર શેપ આપેલો છે। કંઈ પણ વસ્તુ એડ નથી કરી તો પણ સરસ રીતે આપણી કોથમીર વડી છે બફાઈ ગઈ છે। કોથમીર વડીને આપણે ડીપ ફ્રાય કરીશું, જેના માટે મેં એક વાસણમાં તેલ એડ કરેલું છે। તેલ થઈ જાય એટલે આપણે એને કોથમીર વડીના ટુકડા છે એને એડ કરતા જશું। ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ હાઈ રાખવાની છે, જેથી કરીને કાચું ન રહે। કોથમીર વડીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે। એક બાજુ સરસ રીતે તળાય છે, ત્યારબાદ આપણે એને ઉથલાવતા જશું। એક પછી એક ઉથલાવી નાખશું। બંને બાજુ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું। ગેસની ફ્લેમ જો ધીમી હશે તો કાચા રહી જશે, અને હાઈ હશે તો દાજી જશે, એટલે મીડિયમ જ રાખજો। એક પ્લેટમાં આપણે એને ટ્રાન્સફર કરી લીધું છે। બીજી અન્ય ટુકડા છે એને પણ એડ કરી દઈએ તેલમાં, અને એને પણ તળી લેશું। તમારા વાસણમાં જેટલા ટુકડા સમાય એટલા તમે એડ કરી શકો છો। બધી જ કોથમીર વડી છે એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ।
તમે એનો કલર જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન છે. હવે આપણે એને સર્વ કરશું. સર્વ કરવા માટે મેં અહીંયા પ્લેટ લીધી છે. એની અંદર આપણે કોથમીર વડીના ટુકડા છે એ એડ કરતા જઈશું. મેં અહીંયા તલનો ઉપયોગ કરતા ભૂલાઈ ગયો છે. તમે તલ પણ એડ કરી શકો છો. જ્યારે તમે બાફવા મૂકો ત્યારે ઉપરથી તલ એડ કરી શકો છો. સફેદ તલ સરસ લાગે છે. ટુકડા એડ કર્યા બાદ મેં એને લાલ ચટણી સાથે સર્વ કરેલું છે. એકદમ ટેસ્ટી અને સ્પાઇસી એવા કોથમીર વડી બનીને રેડી થઈ ગઈ છે. આપણે એક ટુકડો તોડીને જોઈ લેશું. એકદમ ક્રન્ચી બનેલા છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.